નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4 વિષય અંગ્રેજી. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં લેટ્સ લર્ન એમાં આપણે લેસન નંબર 2 સુધી જોયું હતું. હવે 2ની અંદર આપણે એક બાકી છે, એ આજે આપણે આગળ જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, એની અંદર આપણે અગાઉ જોયું હતું લેસન નંબર 2ની અંદર. હવે આજે વ્યંજન જે છે એ આપણે લેસન નંબર 2ની અંદર આગળ જોઈએ. તો અહીંયા આપણે શું આવે છે? ગુજરાતી મૂળાક્ષર, એનું અંગ્રેજી રૂપાંતર, એમાં અંગ્રેજી અક્ષરનો ઉચ્ચાર શું થાય એ આપણે જોવાનું છે. તો આપણે આખી જોઈએ તો પહેલાં શું આવશે? ક. ગુજરાતી મૂળાક્ષર કયો આવશે? ક. અંગ્રેજીમાં શું વંચાશે? અને સી અથવા કે. શું વંચાશે? સી અથવા કે. સી બોલો કે. અંગ્રેજી અક્ષરનો ઉચ્ચાર શું થશે? સી અથવા શું વંચાશે? અને કે વંચાશે. ત્યાર પછી ખ. શું આવશે? ખ. ખનું શું આવશે? કે એચ. શું આવશે? કે એચ. ખનું શું થશે? કે અને એચ. એનો ઉચ્ચાર કઈ રીતે વંચાશે? કે અને એચ. પછી શું આવશે? ગ. શું વંચાશે? ગ. તો એનો શું થશે? જી. ગનો શું થશે? જી. અને એનો ઉચ્ચાર આપણે અક્ષરો શું થશે ગુજરાતીમાં? એને શું વંચાશે? જી વંચાશે. ત્યાર પછી શું આવશે? ગ. શું આવશે? ગ. ગનો શું હશે? જી એચ. ગનો શું વંચાશે? જી અને એચ. ગનો શું થશે? જી એચ. અને અંગ્રેજી અક્ષરનો ઉચ્ચાર જે છે શું વંચાશે? જી એચ. શું હશે? જી અને એચ. પછી આવશે ચ. દરેકની નીચે ખોડો કરી દેવાનો છે, એટલે તમારે ખોડો અક્ષર વંચાશે. ચ. તો સી આવશે, વંચાશે ને સી અને એચ. શું વંચાશે? સી અને એચ. તો સી અને એચ શું વંચાશે? સી એચ. પછી શું આવશે? છ. શું વંચાશે? છ. સી ડબલ એચ. શું વંચાશે? સી ડબલ એચ. તો સી ડબલ એચ ગુજરાતીમાં કેવી લખાશે? એટલે કે અંગ્રેજી ઉચ્ચાર કેવી લખાશે? સી ડબલ એચ. પછી શું આવશે? છ. પછી જ. શું વંચાશે? જ. આ નીચે દરેકની નીચે હાચર કરવાની, એટલે ખોડા અક્ષર વંચાય. એને શું વંચાશે? એનો અંગ્રેજી ઉચ્ચાર શું થશે? જે. શું થશે? જે. અને એને શું વંચાશે? અંગ્રેજી ઉચ્ચાર જે વંચાશે. ત્યાં ભાઈ જ જબલાનો જ વંચે બરાબર છે. તો એના અંગ્રેજી ઉચ્ચાર રૂપાંતર કેવી રીતે થશે? અંગ્રેજી એનું જનું શું થશે? જે એચ. શું થશે? જે એચ. જનું જે એચ. તો એનું આપણે કરીશું ઉચ્ચાર અંગ્રેજી. તો શું વંચાશે? જે અને એચ. ત્યાર પછી ટ. ટનું શું વંચાશે? ટી. ટનો શું વંચાશે? ટી. અને અંગ્રેજી ઉચ્ચાર શું કઈ રીતે લખાશે? એને ટી. પછી શું આવશે? ઠ. ઠનો અંગ્રેજી શું થશે? ટી એચ. શું થશે? ટી અને એચ. અને અંગ્રેજી ઉચ્ચાર આપણે શું લખીશું? ટી અને એચ. ત્યાર પછી ડ. ડનું શું થશે? ડી. શું વંચાશે? ડનો ડી. અને આપણે અંગ્રેજી ઉચ્ચારમાં શું લખીશું? ડી. ત્યાર પછી ડી ડબલ એચ. શું વંચાશે? ડી ડબલ એચ. તો અહીંયા આગળ અંગ્રેજી ઉચ્ચાર આપણે કેવી વાંચીશું? એને ડી ડબલ એચ. ડી ડબલ એચ. શું વંચાશે? ડી ડબલ એચ. ત્યાં પછી શું આવશે? અણ. અણમાં શું થશે? અણનો ફેણનો અણ બરાબર છે. આપણે શું વંચીશું ગુજરાતીમાં? અણનો ન થશે. શું થશે? અણનો ન એટલે કે એન. શું થશે? એન. અણ જે છે એને શું અંગ્રેજી ઉચ્ચાર થશે? એન. અને એનો ઉચ્ચાર આપણે કેવી રીતે વંચાશે? એન. તો વિદ્યાર્થી મિત્રો, અણ જે છે એનો આપણે સ્પેલિંગ લખવાનો હોય તો શું લખવાનો? એનો એન થશે. અને ઉચ્ચાર એને કેવી બોલાય છે અંગ્રેજી? એન. પછી આવશે ટ. ટનો ટી. શું છે? ટનો ટી. ટનો શું થશે? ટી. ટનો ટી. અંગ્રેજી ઉચ્ચાર શું લખાશે? ટી. પછી થર્ડનો ઠ. તો એનો અંગ્રેજી ઉચ્ચાર જે છે, અંગ્રેજીમાં રૂપાંતર ઠનું શું થશે? ઠ જે છે
હેઠળનો સ્પેલિંગ શું થશે? TH. શું થશે? T અને H. અને ઉચ્ચાર આપણે લખીશું અંગ્રેજી અક્ષર રૂપાંતર, તેનો T અને H વંચાશે. ત્યાં પછી દ દરવાજાનો દ આપણે વાંચીશું. અને ડનો શું થશે? ડનો ડી. ડનો ડી. તો આપણે અહીંયા અંગ્રેજી ઉચ્ચાર શું લખીશું? ડી લખીશું. ત્યાર પછી ધ શું આવશે? ધ. તો ધ જે છે એ ધનો શું થશે? TH. શું વંચાશે? TH. આપણે એનો ધનો શું થશે? TH. તો આપણે અહીંયા લખીશું T અને H. ત્યાર પછી આવશે ગ, બરાબર. તો એનું શું થશે? તો DH. ધનો શું થશે? DH. ધનો આપણે ગુજરાતી અક્ષર જે છે એનું અંગ્રેજી રૂપાંતર શું વંચાશે? એનું DH. અને આપણે અહીંયા આગળ અંગ્રેજી અક્ષરનો ઉચ્ચાર લખી કેવી વંચાશે? DH. તો આપણે ધનો ઉચ્ચાર કરીશું. ધનો તો શું આવે? એનો DH. ન. નની સાથે બીજું કંઈ બોલાતું? ન એકલો જ બોલાય છે. ન. તો નનો શું થશે? N. ન. નનો શું થશે? N. નનો આપણે શું લખીશું? N. પછી આવશે પ. પતંગનો પ આપણે લખીશું. પ. તો પનો શું થાય? પ નો P. પનો P થશે. અને અંગ્રેજી ઉચ્ચાર કઈ લખાશે? એનો P. તો પ છે તો પનો શું વંચાશે? P. અને P આપણે કઈ લખીશું? આજે P લખવાનું છે. ત્યાર પછી ફ. આ ફ છે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. ફનો શું થાય છે? PH. ફનો શું થાય છે? PH. ફનો ઉચ્ચાર શું થશે અંગ્રેજીમાં? PH. તો આપણે અહીં લખીશું P અને H. તો ફની આપણે બોર્ડ લખીશું શું? ફનો સ્પેલિંગ શું થાય? PH. અને એનો ઉચ્ચાર લખીશું આપણે PH. ત્યાર પછી બ. બની સાથે કંઈ બોલાતું નથી એટલે શું? ખાલી બ. તો બનો શું થશે? B. બનો ઉચ્ચાર કેવી રીતે થશે? B. બનો B થશે. ત્યાર પછી શું આવે છે? બ. બ છે. બની સાથે હ જેવો ઉચ્ચાર થાય જોડે તો શું આવશે? બનો BH. શું વંચાશે? BH. અને એની અંદર શું થશે? તમારો ઉચ્ચાર જે છે એ શું થશે? B અને H. તો બનો B અને H વંચાય. પછી શું આવે છે? મ. બ પછી શું આવશે? મ. તો મ જે છે એ મની સાથે કંઈ બોલાતું નહીં એટલે ફક્ત શું રહેશે? M. મનો સાથે કોઈ ઉચ્ચાર બીજો થતો નથી એટલે શું રહેશે? મનો ખાલી M. અને એને ઉચ્ચાર કેવી રીતે વંચે છે? M. તો M જે છે મનો શું થશે? M. પછી આવશે ય. યથી બાવાનો ય. બ, મ અને ય. યનો શું થશે? યની સાથે પણ કંઈ બોલાતું નથી તો શું વંચાશે? Y. શું વંચાય છે? Y. તો Y એનો ઉચ્ચાર શું લખાશે? Y. તો યનો શું થશે? Y. અને ઉચ્ચાર કેવી લખાશે? એનો Y લખાશે. ત્યાર પછી લ. લ લખાતોનો લ આપણે બોલીશું. તો લનો સાથે બીજું કોઈ ઉચ્ચાર થતો નથી એટલે શું વંચાશે? ખાલી L. લનો શું આવશે? L. અને એનું શું કેવી વંચાશે? ઉચ્ચાર કેવી લખાશે? L. લનો શું થશે? લનો L. અને એનો ઉચ્ચાર જે છે એ કેટલો કેવી વંચાશે? L. ત્યાર પછી આવશે વ. શું આવે છે? વ. જો વની સાથે પણ કોઈ શબ્દનો ઉચ્ચાર બીજો થતો નથી. વની સાથે બીજો કોઈ ઉચ્ચાર થતો નહીં એટલે શું આવશે? ફક્ત વનો શું થાય છે? V. વ છે એ વનો શું થાય છે? V. તો આપણે વનો શું લખીશું? અહીંયા V લખાશે. વ છે વનો શું થશે? V. પછી સસરણાઈનો આ સ અને સ આ ત્રણેય સ સાથે જ આવે છે એટલે ત્રણેય સનો જોઈએ તો સ જોઈને હ બોલાય છે ઉચ્ચાર તો શું આવે છે? એનો SH. સનું શું વંચાય છે? SH. શું વંચાય છે? SH. એટલે એનું શું વંચાશે? SH. શું વંચાય છે? S અને H. બીજો ષષ્ઠકોણનો સ છે. કયો છે? ષષ્ઠકોણનો. તો ષષ્ઠકોણનો સ તો જરાક એનાથી વધારે પડતું હોય છે એટલે આ સમય SH. શરણાઈવાળો જે સ છે ષષ્ઠકોણનો એ ષષ્ઠકોણની અંદર શું વંચાય છે? SHH.
શું વંચાય છે SHH. ષષ્ઠકોણમાં શું વંચાય છે SHH. અહીંયા આગળ આપણે ઉચ્ચાર કરીએ વંચાય છે SHH. શું વંચાશે SHH. ત્યાં પછી કયો આવશે સ. તો સની અંદર શું વંચાય સની અંદર જોઈએ આ શરણાઈવાળો ષષ્ઠકોણ અને આ સસલાનો સ. તો એની અંદર શું થશે S અથવા C. સનો S અથવા C. તો ઉચ્ચાર કેવી થશે S અને C. તો આ ત્રણેય શબ્દો છે સ અને સ. આ ત્રણેયમાં સ્પેલિંગમાં શરણાઈવાળોની અંદર જોઈએ તો SH થાય છે, ષષ્ઠકોણમાં SHH થાય છે અને સની અંદર S થાય છે અથવા C પણ થાય છે. તો એ આ ત્રણેય સની અંદર ખાસ ધ્યાન રાખવાનું કે એનો ઉચ્ચાર કયો થાય છે એ ખાસ ધ્યાન રાખવાનું. ત્યાર પછી આવે છે હની સાથે કોઈ બોલાતું નથી એટલે શું વંચાય છે H. શું વંચાશે H. હની જોડે શું વંચાશે H. ત્યાર પછી અળનું શું થશે L. શું થશે L. અળનું શું થશે L. તો આપણે શું લખીશું L. ત્યાર પછી શું આવે છે ક્ષ. શું વંચાય છે ક્ષ. ક્ષનું શું થાય KSH. શું વંચાય છે KSH. અથવા ક્ષનો X પણ વંચાય. શું વંચાય છે X પણ એનો વંચાય છે. તો ક્ષનો શું વંચાશે KSH અથવા શું વંચાશે X. તમારે ખાસ ધ્યાન રાખવાનું ક્ષની અંદર KSH લખો અથવા X પણ એની અંદર લખી શકાય છે. ત્યાર પછી છેલ્લો શબ્દ છે જ્ઞ. બરાબર શું આવે છે જ્ઞ. તો જ્ઞની અંદર શું વંચાય છે JNY. શું વંચાય છે અંગ્રેજી અર્થ શું થશે એનો જ્ઞનો JNY અથવા JNY. શું થશે GNY અથવા DNY. આ ત્રણમાંથી કોઈ પણ શબ્દ લખી શકાય છે. તો જ્ઞ જે છે એનામાં શું થાય છે JNY. શું વંચાય JNY અથવા GNY. શું વંચાય GNY અથવા DNY. તો આ DNY પણ લખી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે લેસન 2ની અંદર જે બાકી તો વ્યંજન જે છે આ વ્યંજનના દરેકના અર્થ જે છે કથી આપણે જ્ઞ સુધી ક્યાંથી કથી આપણે જ્ઞ સુધી જે છે એ જ્ઞ સુધી એનું અંગ્રેજી રૂપાંતર કેવી રીતે થાય છે એ આપણે જોયું. તમારે નોટની અંદર ખાના પાડી અને કની સામે શું લખી દેવાનું છે CK, ખની અંદર KH, ગનો G. એવી રીતે તમારે ખાના પાડી અને એ લખી દેવાનું છે. તો વ્યંજન જે છે વ્યંજનનો ગુજરાતી અંગ્રેજી અર્થ આ નહીં લખો તો ચાલશે. આ બે અક્ષર તમારે લખી દેવાના છે. તો આજે આપણે લેસન 2ની અંદર આટલો વિડીયોમાં મોકલીશું. હવે આપણે લેસન 3ની અંદર આગળનો વિડીયો મોકલીશું.